નમસ્કાર મિત્રો, ઇલા જયસ્વાસ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે શીખીશું સરસ મજાના અરવીના પાનના ઢોકળા બનાવવાની રેસીપી। તો તેના માટે મેં અહીં લીધા છે 10 નંગ અરવીના પાન, અથવા તો તમે સમારેલા 2 કપ પાન પણ લઈ શકો છો। પછી મેં લીધું છે 3 કપ બેસન, પછી 1/2 ટીસ્પૂન લાલ દળેલું મરચું, 1/2 ટીસ્પૂન હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, 1/2 ટીસ્પૂન અજમો, 1/2 ટીસ્પૂન ગરમ મસાલો, 3 ટેબલસ્પૂન દળેલી ખાંડ, 2 ટેબલસ્પૂન લીંબુનો રસ, 1/2 ટીસ્પૂન બેકિંગ સોડા। પછી વઘાર કરવા માટે મેં અહીં લીધું છે 3 થી 4 ટેબલસ્પૂન તેલ, 1 ટેબલસ્પૂન રાઈ, 2 ટેબલસ્પૂન તલ, 7-8 મીઠા લીમડાના પાન અને 2 ચોપ કરેલા લીલા મરચાં। તો સૌથી પહેલાં આપણે અરવીના પાનને સમારી લઈશું। આ રીતે તેની નસો હટાવીને સમારી લેવું। તો આપણે પાનાને સારી રીતે સમારી લીધા છે। હવે આપણે બેસન લઈશું, તેમાં લાલ દળેલું મરચું નાખીશું, હળદર નાખીશું, ક્રશ કરીને અજમો નાખીશું, ગરમ મસાલો નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, દળેલી ખાંડ નાખીશું, લીંબુનો રસ નાખીશું, 1 ટીસ્પૂન તેલ નાખીશું, અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું। હવે આપણે તેમાં થોડું થોડું પાણી નાખીશું અને ખીરું બનાવવાનું સ્ટાર્ટ કરીશું। તો આપણે ખીરું તૈયાર કરી લીધું છે। હવે તેમાં ચોપ કરેલા અરવીના પાન નાખીશું, તેને સારી રીતે મિક્સ કરી લઈશું। હવે તેમાં થોડું પાણી નાખીને કન્સિસ્ટન્સી થોડી પતલી કરીશું। તો આ રીતની ખીરાની કન્સિસ્ટન્સી હોવી જોઈએ। હવે તેમાં બેકિંગ સોડા નાખીશું, તેને મિક્સ કરી લઈશું। તો આપણું ખીરું એકદમ તૈયાર છે।
હવે આપણે જે પ્લેટમાં ખીરાને કાઢવાનું છે તે પ્લેટને તેલ વડે બરાબર ગ્રીસ કરી લઈશું. તો મેં 2 પ્લેટને સારી રીતે ગ્રીસ કરી લીધી છે. હવે આપણે ખીરાને પ્લેટમાં કાઢીને સારી રીતે સેટ કરી લઈશું. ખીરાને પ્લેટમાં કાઢવાની સાથે સાથે સ્ટીમ કુકરને પાણી નાખીને ગેસ ઉપર મૂકી દેવાનું છે. હવે આ બંને પ્લેટોને સ્ટીમ કુકરમાં મૂકી દઈશું, જેમાં નીચે પાણી છે અને ઉપર સ્ટેન્ડ છે. હવે તેને આપણે ઢાંકણ વડે ઢાંકી દઈશું. તેને 20 થી 25 મિનિટ સુધી મીડિયમ ગેસ ઉપર સ્ટીમ થવા દઈશું. મિનિટ પછી ઢાંકણ ખોલીશું. ચેક કરી લઈએ કે ઢોકળા બરાબર સ્ટીમ થયા છે કે નહીં. તો આપણા ઢોકળા સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. તેને બહાર કાઢી લઈએ. હવે તેને આપણે ચોરસ શેપમાં કાપી લઈશું. ઢોકળાના ટુકડા કાઢીને તમને બતાવી દઉં કેવા સરસ ટુકડા થયા છે. તો એકદમ પરફેક્ટ રીતે આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. હવે આપણે વઘાર કરવા માટે ગેસ ઉપર પેન મૂકીશું. તેમાં તેલ ગરમ કરવા માટે નાખીશું. તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ નાખીશું. મીઠા લીમડાના પાન નાખીશું. ચોપ કરેલા લીલા મરચાં નાખીશું. તેને હલાવીને થોડીવાર માટે ફ્રાય કરીશું. પછી તેમાં તલ નાખીશું અને ગેસ ઓફ કરી દઈશું. તેને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ વઘારને ઢોકળા ઉપર નાખીશું અને તેને ફેલાવી દઈશું. હવે આ ઢોકળાને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. આપણા સરસ મજાના અરવીના પાનના ઢોકળા સર્વ કરવા માટે તૈયાર છે.
આ ઢોકળાને તમે ઘરે બનાવીને ટ્રાય કરી જુઓ અને તમારા અનુભવો અમારી સાથે શેર કરો. આવી સરસ મજાની વાનગીઓ લઈને ફરી મળીશું મિત્રો. ધન્યવાદ.